हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण तेजस प्रभु जी। हरे कृष्ण सर्वे ने। ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 11 જેનું નામ છે વિશ્વરૂપ દર્શન। એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાનું વિશ્વરૂપ દર્શન બતાવશે। આપણે ઓલરેડી પેલા મંગલાચરણને પ્રાર્થના લઈ લીધી છે, શ્લોક શરૂથી કરીશ। બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ કરજો। આ જે અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા નહીં, પરંતુ અર્જુન એક યાચિકા મૂકે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ, એક દરખાસ્ત મૂકે છે અથવા એક આપણી એપ્લિકેશન આપે છે। શું કહે છે પેલા શ્લોકમાં? અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે। એટલે આવી રીતે અર્જુન અત્યાર સુધીમાં જે કાંઈ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આધ્યાત્મિક વિષયોનું જે દિવ્ય જ્ઞાન આપ્યું, પર્ટિક્યુલરલી આપણે જોઈએ 7મા, 8મા અને 9મા અધ્યાયમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બધા ગુહ્ય એટલે કે આપણે 9મો અધ્યાય રાજગુહ્ય યોગ તરીકે જોયો। તો આપણે સંક્ષિપ્તમાં લેશું આપણે કે 3 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્યાં ક્યાં આધ્યાત્મિક વિષયોનું જ્ઞાન આપ્યું। અધ્યાય વાઇઝ બી લઈ શકીએ છીએ અથવા ઇન જનરલ બી લઈ શકીએ છીએ આપણે। 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું આપણને? હરે કૃષ્ણ। હજારો મનુષ્યમાંથી કોઈ એક મનુષ્ય હોય મને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે। બરોબર, ઓકે। પછી ભગવાન એ તો પછી જ્ઞાન દેવાનું શરૂ કરે છે। તો એમાં શું સૌથી પ્રથમ જ્ઞાન હોય છે 7મા અધ્યાયમાં? કોઈ પ્રયત્ન કરો। 8મા અધ્યાયમાં શું જાણ્યું આપણે? ગઈકાલે 9મા પરમ દિવસે 9મો અધ્યાય કમ્પ્લીટ કર્યો રાજગુહ્ય યોગ, એમાં શું જાણ્યું આપણે? એટ રેન્ડમ બી કહી શકો છો, જરૂરી નથી અધ્યાય વાઇઝ પ્રમાણે જ। ભાવિતા માતાજી, પ્રદીપ પ્રભુજી, નવા ભક્તોમાંથી કોઈ આન્સર આપશે તો ખુશી થશે। મયુરી માતાજી, નિલય પ્રભુજી। હરે કૃષ્ણ। ભક્તિભાવથી જો જોડાયેલા રહીને મારામાં એકદમ ધ્યાન રહીને રહેશે, એનું બધું જ કામ હું જ કરી દઈશ। ઓકે, બરાબર। ચાલો આપણે થોડું ડિટેલમાં સિક્વન્સ વાઇઝ લઈએ આપણે। સૌ પ્રથમ 7મા અધ્યાયમાં જે પ્રમાણે અક્ષય પ્રભુજીએ કીધું કે હજારો મનુષ્યોમાંથી કોક જ એવો પ્રયત્ન કરે છે અને એમાંથી પણ ભાગ્યે જ કોઈક મને પ્રાપ્ત કરી શકે છે। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને દિવ્ય જ્ઞાન દેવાનું શરૂ કરે છે। તો સૌ પ્રથમ આપણને જણાવે છે કે આ ભૌતિક પ્રકૃતિ 5 તત્વોની બનેલી છે। પછી આપણને અવ્યક્ત 3 તત્વો બતાવે છે અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનાથી ચડિયાતી મારી પરાશક્તિ છે કે જે આપણે ચેતના અથવા કોન્શિયસનેસ અથવા આત્મા જે આપણે જાણીએ છીએ એ પ્રમાણે એનું નિરૂપણ થાય છે પછી દરેકે દરેક શરીરમાં। ત્યાર પછી એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને અલગ અલગ ભાવો કેળવીને એ અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય છે। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે 4 પ્રકારના દુષ્ટ લોકો મારી શરણાગતિ લેતા નથી। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે 4 પ્રકારના લોકો મારી શરણાગતિ લે છે। આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ 7મા અધ્યાયમાં આ બધું આપણને દિવ્ય જ્ઞાન અથવા આધ્યાત્મિક જ્ઞાન સમજાવે છે અને સાથે સાથે આપણને ભક્તિ માટે બી કહે છે અને સંપૂર્ણ રીતે એ રીતે કહે છે કે જે લોકો શરણાગતિ લે છે એ તરત ને તરત મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય છે અને એ તરત મને પ્રાપ્ત કરી શકે છે।
ત્યાર પછી 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનના 8 પ્રશ્ન હતા, એ 8 પ્રશ્નના છેલ્લા પ્રશ્ન જે હતો કે ભાઈ મરતી વેળા ભાઈ કેવી રીતે આપણે યાદ કરી શકો અથવા કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકે, તો એનો ભગવાન શ્રી કૃષ્ણ ઉપાય બતાવે છે કે આજીવન કન્ટિન્યુઅસલી નિરંતર ચિંતન કરતા રહીએ, તો એવી રીતે આપણે મરતી વેળા બી ભગવાનને સાચા અને કેવળ એ જ રીતે આસ્થા અને સંપૂર્ણ વિશ્વાસથી આપણે ભગવાનનું જો નામ લઈએ તો પણ આપણને ભગવાન પ્રાપ્ત થઈ શકે છે. એના સંદર્ભમાં આપણે 2 સ્ટોરી બી લીધેલી હતી ભરત મહારાજની, કે જો આપણે બીજા કોઈ વિચારો અને ભાવો લઈને આપણે મૃત્યુ પામીએ તો કેવી રીતે આપણો આગલો જન્મ થાય છે. અને એની સાથે સાથે આપણે બીજી બાજુ બી સમજી હતી કે જો મરતી વેળા બી આપણને ભગવાનનું નામ યાદ આવી જાય તો કદાચ હોઈ શકે આપણને પણ સેકન્ડ ચાન્સ મળે, અને એ રીતે આપણે અજામિલની સ્ટોરી લીધી કે પછી આપણને મોક્ષ અને મુક્તિ તરફ આપણે આગળ વધીએ. એ આપણે 8મા અધ્યાયમાં જાણ્યું. અને પરમ દિવસે જે આપણે 9મો અધ્યાય લીધો રાજગુહ્ય યોગ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાની સર્વોપરિતા બતાવે છે, પોતે કેવી રીતે બધી જગ્યાએ વ્યાપક છે, બધી જગ્યાએ હાજર છે અને નથી બી, પોતે પોતાના ધામમાં બેઠા બેઠા બધાનું કેવી રીતે સરસ રીતે સંચાલન ને બધું કરે છે એ સમજાવે છે આપણને. અને સૌપ્રથમ આપણને કહે છે કે આ જે મારો ઐશ્વર્ય છે, આ જે મારી શક્તિઓ જે બધી છે, જે લોકો આમાં આસ્થા અને વિશ્વાસ ધરાવતા નથી અને મારી ભક્તિ કરતા નથી, એની શું ગતિ થાય છે, એટલે કે ફરીને ફરીથી આપણે મૃત્યુલોકમાં આવવું પડે છે, એ બતાવે છે. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં આગળ બધી આપણને ભક્તિ માર્ગ વિશે સમજાવે છે. એમાં આપણને 2 સરસ મજાના શ્લોક દ્વારા આપણે સમજી શક્યા. જે 9મા અધ્યાયનો 22મો શ્લોક હતો આપણે કે ભાઈ એના ભક્તોની જે જરૂરિયાત છે પૂરી કરે છે, અને સાથે સાથે એનું જે છે એનું રક્ષણ બી કરે છે, એમની પાસે જે હોય છે ભક્તો પાસે. એના સંદર્ભમાં બી આપણે સરસ મજાના 2-3 દાખલા લીધેલા હતા. અને પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ હજી પણ બતાવે છે પત્ર પુષ્પમ ફલમ તોયમ, એટલે કે ભગવાનની ભક્તિ કરવી કોઈ અઘરી નથી, અથવા એના માટે કે બહુ મહેનત અથવા બહુ પૈસાની કેવી કઈ જરૂર પડતી નથી. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અમને આપણે 4 ચીજ ધરાવીએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણી ભક્તિ સ્વીકારે છે. ફક્ત શું હોવું જોઈએ? આપણો ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવી જોઈએ, આસ્થા હોવો જોઈએ અને લાગણી હોવી જોઈએ. તો ડેફિનેટલી ફક્ત એક પાંદડું અથવા એક ફૂલ અથવા પાણી અથવા એક નાનકડું કોઈ કેળું જેવું ફળ બી જો ભગવાનને સમર્પિત કરે છે તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ ભક્તોના હાથે સ્વીકારે છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 3 અધ્યાયમાં અલગ અલગ રીતે દિવ્ય જ્ઞાન આપે છે. અને સાથે સાથે સુકામે, એટલે કે કોઈ માણસ સુકામે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય, એના બધા જે કારણો જે છે આપણે, અથવા જે બધા રહસ્યો જે છે, એ બધી ચીજો આપણી સમક્ષ મૂકે છે. માણસે સુકામે ભક્તિ કરવી જોઈએ, ભક્તિ ન કરે તો શું થાય છે, કેવી રીતે ભક્તિ કરવી જોઈએ, કઈ હિસાબે ભક્તિ કરવી જોઈએ, બધી ચીજ સંપૂર્ણ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા 3 અધ્યાયમાં સરસ રીતે આપણને સમજાવ્યું. એટલા માટે પછી અર્જુન કહે છે, અને લાસ્ટમાં જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે કેવી રીતે આપને હું જાણી શકું, કેવી રીતે આપને હું ઓળખી શકું, ક્યાં આપની પ્રેઝન્સ હું વર્તી શકું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મહિમા દેખાડે છે અને પોતે કઈ જગ્યાએ કેવી રીતે મોજૂદ છે એ 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં આપણને 19મા શ્લોકથી લઈને આપણને 38મા શ્લોક સુધી બધું વર્ણવે છે કે આ જગ્યાએ હું આવી રીતે પ્રેઝન્ટ છું, આ જગ્યાએ આવી રીતે મારી મોજૂદગી છે, આ જગ્યાએ તું મને આવી રીતે સમજી શકસ, આ જગ્યાએ તું મને આવી રીતે જોઈ શકસ, આ જગ્યાએ તું મને આવી રીતે મારી રીતે બધું વર્તી શકસ. એટલે આવી રીતે બધું વર્ણવે છે 7, 8, 9 અને 10 અધ્યાયમાં. એટલા માટે અહીંયા અર્જુન કહે છે આપે જે અત્યંત ગુહ્ય, આ જે બધું જ્ઞાન જે છે એ આપણને ગુહ્ય એટલે કે સિક્રેટ, એ આપણને ભગવદ્ ગીતા સિવાય ક્યાંય આવું જ્ઞાન મળે નહીં. એટલા માટે કહે છે અર્જુન કે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો, આ બધા દિવ્ય જ્ઞાન છે, આ બધું આધ્યાત્મિક જ્ઞાન છે. એ રીતે કહે છે કે આપે જે મને જ્ઞાન આપ્યું એના રીતે મને જે ઉપદેશ મળ્યો છે, અને એ શ્રવણ કરીને એટલે સાંભળીને, ફક્ત સાંભળીને જો અર્જુનનો બધો મોહ દૂર થાય છે, જે પ્રમાણે અર્જુન કહે છે, તો આજની તારીખમાં આપણે કળિયુગમાં જોઈએ, આપણે આપણા માટે સાંભળવાના કેટલા બધા સાધનો ઉપલબ્ધ છે. આપણે જો કેવળ સાંભળીને અર્જુનનો જો મોહ થઈ જાય તો કળિયુગમાં તો આપણે સાંભળીને આ બધી ચીજો આપણે દૂર કરી શકીએ છીએ. આપણે એવી રીતે દૂર કરીને આપણો મોહ માયા અને આકર્ષણમાંથી આપણે પર થઈને, એનાથી રહિત થઈને આપણે ભગવાનની ભક્તિમાં જોડાઈ શકીએ છીએ. એટલું અઘરું નથી આપણે, એટલે કે સહજ કાર્ય થઈ શકે છે જો આ રીતે આપણે આવી રીતે બધી રીતેમાં પ્રવૃત્ત થઈએ તો, જે પ્રમાણે અર્જુન કહે છે એ પ્રમાણે. એટલે કે આ રીતે કીધા પછી બીજા શ્લોકમાં જે અર્જુન આગળ કહે છે, ચોથા શ્લોકમાં કહે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, એટલે કે જો લાયક લાગતો હોઉં,
તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે કે આવી રીતે ભગવાનનો મહિમા વર્ણવ્યા પછી ભગવાન સમક્ષ એક યાચિકા મૂકે છે, એક દરખાસ્ત મૂકે છે કે જો આપ મને સમજતા હો કે આપના વિશ્વરૂપના દર્શનને હું લાયક હોઉં. અહીંયા વિશ્વરૂપ દર્શન શું કામે કહે છે અર્જુન? કારણ કે ગઈકાલના અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વિભૂતિ વર્ણન કહે છે ત્યારે અંતમાં શું કહે છે? હે અર્જુન, આ બધું જાણીને તારે શું કરવાનું છે? આ બધું ચીજ મારું એક સંકેત માત્ર છે, એક આપણે કહીએ ને આંગળીના ટેવા રૂપે, એટલે ફ્રેગમેન્ટ અથવા એક પાર્ટ તરીકે આ બધી ચીજોને હું ધારણ કરીને રહેલો છું. એટલે કે એને લાગે છે કે જો આ બધી ચીજો જે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવી, બધી જગ્યાએ કેવી કેવી રીતે મોજૂદગી જે છે, એ જો ભગવાનનો એક નાનકડો પાર્ટ હોય અથવા અંશ માત્ર હોય, તો પછી ભગવાનનું વિશ્વરૂપ અથવા વિરાટ રૂપની બધું દર્શન કેટલું મોટું હશે. આપણે જે માની લો કોઈ દુકાનમાં શોપિંગ કરવા ગયા હોઈએ અને ઓલો દુકાનદાર આપણને 2-4 સેમ્પલ દેખાડે આપણને, એટલે ખાલી સેમ્પલ જ માની લો હજારો ને ઓલાની સંખ્યામાં હોય, તો આપણને લાગે ને કે ભાઈ એની પાસે એકચ્યુઅલમાં કેટલો બધો માલ હશે, એના ગોડાઉનમાં કેટલો બધો માલ ભરપૂર હશે. શોરૂમમાં આપણને ઘણી બધી વેરાયટીઓ અને ચીજો બધું દેખાડે આપણને. જેમ કે માની લો આપણે લેડીઝ શોપિંગ કરવા જાય અને દુકાનદારને કે મને તમે આ દેખાડો, ઓલું દેખાડો, અને દુકાનદાર જ્યારે બધું દેખાડતો જાય ત્યારે એને ઓર જોવાની ઈચ્છા થાય ને, એ ઠીક છે, આના સિવાય હજી બીજું શું છે. એટલે કે એને લાગે કે ભાઈ દુકાનદારે હજી મને પાર્ટ જ દેખાડ્યું છે, હજી મારે માગવું જોઈએ, હજી પૂછવું જોઈએ. એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કે છે આ બધું તો એક મારા અંશ માત્ર છે, એટલા માટે અહીંયા ભગવાન શ્રી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વિશ્વરૂપ દર્શન દેખાડવાનો અધિકાર, એટલે કે એ રૂપે દર્શન દેખાડવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે વિનંતી કરે છે. અને હવે બીજું આપણે એક બી સમજી લઈએ કે અર્જુને ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે શું કામે વિનંતી કરી આપણે. એટલે કે સૌ પ્રથમ આમાંથી આપણને 2 થી 3 ચીજ એસ્ટાબ્લિશ થાય છે અને સમજાય છે કે પેલું તો ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે. ખાલી ભગવાન શ્રી કૃષ્ણ એમ નથી કીધું કે આ બધું ખાલી મારું અંશ માત્ર છે, એનું વિશાળ અથવા વિશ્વરૂપ દર્શન બી છે. અને એ પ્રમાણે જ્યારે અર્જુન દરખાસ્ત કરે છે, વિનંતી કરે છે, યાચિકા મૂકે છે, એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન જે છે એ દેખાડે છે. આ બીજી ચીજ. અને એ પ્રમાણે આજની તારીખમાં આપણે સમજી શકીએ કે ઘણા લોકોએ આવી રીતે પોતાના જાતને ભગવાન તરીકે ઊભા કરેલા હોય છે. તો આવી રીતે પોતાને ભગવાન તરીકે માનતા હોય અથવા વર્ણવતા હોય અને દેખાડો કરતા હોય, તો જે પ્રમાણે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, અર્જુનને તો બધું એ પ્રમાણે જોયું હતું અને મહેસૂસ કર્યું હતું. એણે કઈ ઇન્વેસ્ટિગેશન કે ઇન્ટ્રોડક્ટિવ પ્રશ્ન નહોતું કીધું, પણ જાણવાની ઈચ્છા થઈ હતી એટલા માટે કીધું હતું. પણ આજની તારીખમાં આપણી સામે જે આવા કહેવાતા ભગવાન થયેલા જે ઊભા હોય, તો આપણે પણ એને ટેસ્ટ રૂપે કહી શકીએ કે ભાઈ આપનું વિશ્વરૂપ દર્શન દેખાડો મને. તો આપણને ખબર પડી જાય એ સાચું છે કે ઢોંગી છે કે ખાલી દેખાડો કરે છે. એટલે આ 2-3 ચીજ દ્વારા આપણે એ બી સમજી શકીએ આજની તારીખમાં. એટલે કે આ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન વિનંતી કરે છે અને યાચિકા મૂકે છે, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ તરત જ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. 5મા, 6ઠ્ઠા અને 7મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. એટલે 7મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે તને જે કાંઈ પણ જોવાની ઈચ્છા છે, જે મેં તને બધું વર્ણવ્યું છે, એ બધું ચીજ તને મારા આ દેહમાં, આ શરીરમાં જોવા મળશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંય બીજી જગ્યાએ જવું બી નથી પડતું. આજે જે માની લો દુકાનદાર પાસે આપણે કોઈ વધારે વેરાયટી કે બધું માંગીએ, ત્યારે દુકાનદાર શું કે, ઓકે, એ તો મારે ગોડાઉનમાંથી લાવવી પડશે, એ મારા બીજા શોરૂમમાં છે, અહીંયા છે નહીં, તમે મને થોડો ટાઈમ આપો, મારે જઈને લાવવું પડશે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આવું બધું ક્યાંય જવું નતું પડ્યું પોતાના વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે. એટલા માટે કે છે તને આ દેહમાં જ બધું દેખાશે. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે ત્રિકાળ જ્ઞાની હતા, જે આપણે આગલા અધ્યાયોમાં જોયું, બીજા અધ્યાયમાં બી આપણે જાણ્યું, 12મા શ્લોકમાં કહે છે. અને હજી એક અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એ ચીજ વર્ણવતા કહે છે કે 4થા અધ્યાયમાં જ્યારે કહે છે કે ભાઈ મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, તું જાણતો નથી પણ હું જાણું છું. અને એવી જ રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ બધું સમજાવે છે, એટલે કે આપણને લાગે છે ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે. હવે ત્રિકાળ જ્ઞાનનું છે ભગવાન શ્રી કૃષ્ણ માની લીધું, તો અહીંયા પુરાવા તરીકે ભગવાન શ્રી કૃષ્ણ હવે કહે છે કે તારે જે કાંઈ પણ જોવું હોય, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, એ બધું ચીજ તને અહીંયા આ જગ્યાએ દેખાશે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. ભગવાન શ્રી કૃષ્ણ એ પણ બધા અધ્યાયમાં કીધેલું છે કે આ જગતમાં જે કાંઈ પણ ચીજ છે બધું મારા થકી જ બધું છે, બધાનો સ્ત્રોત હું છું. સ્થાવર, જંગમ,
ચલ અચળ ક્ષર અક્ષર જે કાંઈ પણ બધું તને દેખાય છે બધું મારા થકી જ છે. તો એ પણ એને કહે છે કે તારે આ બધી ચીજોમાંથી જે કાંઈ પણ જોવું હોય તું બધું અહીંયા જ રીતે સંપૂર્ણ રીતે તને બધું અવસ્થિત એટલે કે રાખેલું બધું તને જોવા મળશે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 5મા, 6ઠા અને 7મા શ્લોકમાં જ્યારે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે પણ અર્જુન જોઈ શકતો નથી. અર્જુન પોતાની આંખો મીચે છે. ભગવાન શ્રી કૃષ્ણ તો બધું દેખાડવાનું શરૂ કરી દીધું, પોતે બોલે બી છે, મને કેમ કઈ દેખાતું નથી. એટલે પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે તારી આ જે નરી આંખે જે છે એ આંખે જોઈ શકીશ નહીં. તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એમને દિવ્ય નેત્રો પ્રદાન કરે છે અને એ દિવ્ય નેત્રો દ્વારા પછી ભગવાન શ્રી કૃષ્ણનું એ વિશ્વરૂપ દર્શન જોવાનું શરૂ કરે છે. એટલે કે અર્જુને જોયું એની પહેલા પણ એક જણા પહેલા ઓલરેડી વિશ્વરૂપ દર્શન જોયેલું દેખાય છે આપણને. એ આપણે આગલા શ્લોકમાં હવે જોશું. આપણને કોણે જોયું તે? અર્જુને જોયું એના પહેલા ભગવાનનું વિશ્વરૂપ દર્શન. સંજય સંજય, બરોબર. સંજય, યશોદા માતા બ્રહ્માંડ રૂપ જોયું હતું અથવા વિરાટ રૂપ, બ્રહ્માંડ રૂપ આપણે કહી શકીએ. વિશ્વરૂપ દર્શન અર્જુન પહેલા અર્જુનને દેખાવાનું શરૂ, ભગવાને દેખાડ્યું છે ફક્ત એક જ વાર વિશ્વરૂપ દર્શન, પણ એ દેખાવાનું શરૂ થાય અર્જુનને એની પહેલા દૂર બેઠેલો જે સંજય હતો એને બધું દેખાવા માંડી જાય છે, કારણ કે એની પાસે ઓલરેડી દિવ્ય ચક્ષુ વેદ વ્યાસ મુનિએ આપેલા હતા. એટલે કે આ રીતે આપણે કહી શકીએ કે સૌ પ્રથમ સંજયને જોવા મળે છે અને ત્યાર પછી અર્જુન બધું એને નિહાળે છે બધું. એટલે પછી હવે આપણે જોશું આગલા શ્લોકમાં આપણે, એટલે કે 9મા શ્લોકમાં સંજય બોલ્યો, હે રાજા, આ પ્રમાણે કહીને, એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 5, 6 અને 7મા શ્લોકમાં પોતાનું વિશ્વરૂપ દર્શન કરવાનું દેખાડવાનું જે શરૂ કરી દીધું હતું, એટલે કે આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિમાન પરમેશ્વર એવા પરમ યોગી ભગવાન એ અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એટલે કે અર્જુન હજી જોવાનું શરૂઆત કરે છે ત્યાં સુધીમાં સંજય આખું વિશ્વરૂપ દર્શન જોઈ લીધું અને ધૃતરાષ્ટ્ર એટલે કે એમના મહારાજ જે છે, એમના રાજા જે છે, એમને એ પ્રમાણે વર્ણવે છે. હવે આપણે જેમ આપણે દિવ્ય ચક્ષુ અથવા જો નેત્ર આપણે કહીએ, આપણી પાસે તો ત્યારે દિવ્ય ચક્ષુ છે નહીં. એટલે કે દિવ્ય ચક્ષુ જે માની લો કોઈ આપણે 3D મૂવી જોવા ગયા હોઈએ અને આપણે જેમ ટિકિટ આપીએ ઓલાને અને એ ટિકિટ કલેક્ટર આપણી ટિકિટ લઈને પછી આપણને 3D ના ચશ્મા આપે તો જ આપણને આખું 3D મૂવીની ઇફેક્ટ આપણને દેખાય. પણ જ્યાં સુધી 3D મૂવીના ચશ્મા આપણે ન પહેરીએ ત્યાં સુધી આપણને 2D ઇફેક્ટ જ દેખાય. એટલે કે 2 ડાયમેન્શનલ જ દેખાય, ખાલી લેન્થ અને બ્રેડથ. એટલે કે એ રીતે આપણને દેખાય નહીં આપણને જ્યાં સુધી આપણે 3D ચશ્મા ન પહેરી ત્યાં સુધી. પણ અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે અને એ દિવ્ય ચક્ષુના પ્રતાપે એ ભગવાનનું વિશ્વરૂપ દર્શન સરસ રીતે નિહાળી શકે છે. તો આપણા માટે તો અત્યારે દિવ્ય ચક્ષુ છે નહીં, પણ આપણે ડેફિનેટલી આપણા મનના દિવ્ય ચક્ષુ દ્વારા હવે આપણે ભગવાનના વિશ્વરૂપ દર્શનને આપણે નિહાળશું, જે પ્રમાણે આપણી સમક્ષ સંજય અને અર્જુને બધું વર્ણવ્યું છે આખું વિશ્વરૂપ દર્શન. એટલે કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બધું દેખાડે છે. ભગવાન શ્રી કૃષ્ણના શ્લોકો ઓછા છે, વધારે શ્લોકો સંજય અને અર્જુનના છે. શું કામે વધારે છે? કારણ કે એ લોકો વિશ્વરૂપ દર્શન આખું ડિસ્ક્રાઇબ કરે છે અથવા તો વર્ણવે છે અને એમના વર્ણન રૂપી આપણે આપણા મનના અથવા અંતરના આપણા દિવ્ય ચક્ષુ દ્વારા ભગવાનનું વિશ્વરૂપ દર્શન હવે નિહાળશું. તો હવે જોઈએ એ લોકોના શબ્દોમાં એ લોકો કેવી રીતે બધું નિહાળે છે અને એના દ્વારા આપણે આપણા પોતાના અંદરમાં આપણે જોશું. તો 12મા શ્લોકમાં સંજય કહે છે, હવે અત્યારે સંજય ચાલુ છે કારણ કે સંજય 9મા શ્લોકમાં જે પ્રમાણે કીધું વર્ણવ્યું ધૃતરાષ્ટ્રને પણ વિશ્વરૂપ દર્શન વર્ણવે છે. એટલે કે 12મા શ્લોકમાં સંજય કહે છે, આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તે સમાન થઈ શકે. આપણે જોઈએ છીએ કે આપણે આકાશમાં સવારના પૂરમાં એક સૂર્ય જ્યારે પૂરેપૂરું ઉગી જાય છે ત્યારે કેટલું બધું અજવાળું ને બધી જગ્યાએ છવાઈ જાય છે આપણે. તો એના બદલે જે પ્રમાણે સંજય કહે છે, આકાશમાં 1 નહીં, 2 નહીં, 10 નહીં, 100 નહીં, પણ એવા હજારો સૂર્ય જો એક જ સમય એટલે કે ઓનલી એટ અ સિંગલ ટાઈમ બધા જો ઉદય પામે એટલે કે બધા જો ઉગે તો એનો જે પ્રકાશ હશે એટલો બધો પ્રકાશ જે ફેલાય છે એ કદાચ ભગવાન શ્રી કૃષ્ણ એટલે પુરુષોત્તમ પરમેશ્વરનું જે અહીંયા વિશ્વરૂપનું જે દેદીપ્યમાન તેજ છે એની કદાચ તુલનામાં આવે. પાક્કું નથી હજારો સૂર્યનું બી તેજ આ ભગવાનના તેજ સમાનની બરોબર હશે કે નહીં. એટલે કે આ રીતે સંજય વર્ણવે છે. હવે આના સંદર્ભમાં એક આપણે બીજી ચીજ પણ જાણી લઈએ
કદાચ આપને ખબર હશે કે આપણે એટમ બોમ્બ જેનો આપણે આવિષ્કાર કર્યો રોબર્ટ ઓપનહોમેરે, હવે જ્યારે એમનો ઇન્ટરવ્યુ લેવામાં આવે છે કે ભાઈ આપને આટલું ભયજનક આટલો આવો બોમ્બ બનાવવાની પ્રેરણા ક્યાંથી મળી, ત્યારે એના ઇન્ટરવ્યુમાં આ શ્લોકનો રેફરન્સ આપે છે કે આ શ્લોક વાંચીને મેં આપણે એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. પછી એને ઇન્ટરવ્યુમાં આગળ એ બી પૂછવામાં આવે છે કે આ કેવું ભયાનક રૂપ સર્જી શકે. ત્યારે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો દ્વારા આપણે જાણશું કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સુકામે કયા રૂપમાં પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. ત્યારે પણ એ રોબર્ટ ઓપનહેમર એ શ્લોકનો સંદર્ભ આપીને કહે છે કે આ કેટલો મોટો વિનાશ સર્જી શકે, કેટલું મોટું નુકસાન પહોંચાડી શકે આ એટમ બોમ્બ. એટલે કે એ રીતે આપણે શોર્ટમાં જાણ્યા. હવે પછી અર્જુન કહે છે, અર્જુને કહ્યું 15મા શ્લોકમાં કહે છે, હે ભગવાન કૃષ્ણ, હે આપના દેવના હું આપના દેવમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. સર્વ દેવો એટલે કે બધા દેવી દેવતાઓને હું જોઈ રહ્યો છું, બધા આપના વિશ્વરૂપમાં ઓલરેડી સામેલ છે. અને વિવિધ જીવોને એટલે કે જે 84 લાખ આપના જેટલા બી જીવો છે એ બધા જીવોને હું આપમાં એકત્ર થયેલા એક જગ્યાએ જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે કે ભગવાન અર્જુન જે વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપના દર્શનને, એમાં કહે છે કે બધા જીવો બધા દેવી દેવતાઓ સામેલ થયેલા છે. સાથે સાથે આપણે જે સૃષ્ટિનું આપણે સર્જન કરતા જે માનીએ છીએ બ્રહ્માજીને, જેનું સર્જન પણ ભગવાન શ્રી કૃષ્ણે કરેલું છે, એમને પણ એ નિહાળી રહ્યા છે. શિવજીને પણ એમાં નિહાળી રહ્યા છે. સર્વ ઋષિઓ આપણે જેમ આપણે આગલા અધ્યાયોમાં જાણી ગયા કે ભાઈ જે સપ્ત ઋષિઓ અને એની પેલા 4 મનુઓ અને ત્યાર પછી જે 4 બ્રહ્માજીના પુત્રો અને પછી જે બધા મનુઓ અને આવી રીતે જેટલા પણ મોટા મોટા સંત ઋષિઓ મહર્ષિઓ બધા જે થયેલા છે, જે બધા ઉચ્ચતર લોકોમાં નિવાસ કરે છે, બધાને જોઈ રહ્યો છો. અને દિવ્ય સર્પો એટલે ક્યાં સર્પો? કોણ કહેશે મને? વાસુકી નાગ ને શેષનાગ. વાસુકી નાગ, અનંતનાગ, શેષનાગ આ બધા દિવ્ય સર્પો છે, જે પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયમાં કહે છે કે નાગોમાં હું અનંતનાગ છું. એ બધું ચીજ આપણને વર્ણવે છે ને ગઈકાલે એક ફોટામાં બી આપણે જોયું હતું. એટલે કે આ બધી ચીજો અર્જુન કહે છે હું બધી ચીજોને આપના વિશ્વરૂપ દર્શનમાં જોઈ રહ્યો છું. હજી આગળ કહે છે આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. ડેફિનેટલી એટલું બધું તેજ છે કે આપણી નરી આંખો જોઈ જ ન શકાય. એટલા માટે કહે છે કે એને ના જોવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. હવે આના સંદર્ભમાં એક આપણે જાણીએ, અર્જુન તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ ઉભો હતો, સામે ઉભો હતો અને ભગવાન શ્રી કૃષ્ણ વિશ્વરૂપ દર્શન દેખાડે છે અને એ પણ વર્ણવે છે કે સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. અને એ તો જાણતો નહોતો કે સંજય એટલા દૂર બેઠા બેઠા જે દેદીપ્યમાન તેજ છું એની કમ્પેરિઝન એની સાથે કરી છે. બોલો, તો એ પણ સંજય ત્યાં બેઠા બેઠા ધૃતરાષ્ટ્રને શું કહે છે કે હજારો સૂર્ય, અને અહીંયા પણ શું કહે છે કે અથવા સૂર્યોના અગાધ તેજ પ્રકાશની. એટલે કે તમે વિચારો એટલા દૂર બેઠેલા બે માણસો વચ્ચે બે વર્ણવવાની શક્તિ જે છે, વર્ણવવાના જે શબ્દો છે એમાં કેટલી સિમિલારિટી છે. ત્યારે આજની તારીખમાં તમે જોજો, એક દ્રશ્યમાં આપણે 4 માણસને બેસાડી દઈએ અને એને કહીએ તમે આ દ્રશ્યનું આખું અવલોકન કરો અને પછી એક એક માણસને આપણે કહીએ કે તમે શું જોયું, તમે જોજો ઘણીવાર 4 માણસોના શબ્દોમાં છે ને આસમાન જમીનનો ઘણીવાર તફાવત પડી જશે. ઘણીવાર તો એવું હશે કે દ્રશ્યમાં કઈ નહીં દેખાતું ને પણ કંઈક ને કંઈક પોતાના મનના હિસાબે વર્ણવશે. એટલે કે આપણે જાણી શકીએ છીએ કે આજની તારીખમાં આપણી જે બધી ઇન્દ્રિયો છે કેટલી આપણે અપૂર્ણ છે, આપણે જરાય સંપૂર્ણ નથી અને કેટલી બધી સીમિત છે અને કેટલી બધી એવી રીતે બધા આવરણો અને બધાથી કવર થયેલી છે. ત્યારે અહીંયા આપણે સરસ રીતે જાણી શકીએ છીએ કે આપણે અર્જુન અને એટલે દૂર ગાંવ બેઠેલા છેટે બેઠેલા હસ્તિનાપુરમાં સંજયે જેમને પોતાના દિવ્ય ચક્ષુ દ્વારા બધું વર્ણવ્યું, બેના વર્ણનમાં કેટલી સિમિલારિટી છે આપણે. એટલે કે કેટલું આપણને એકત્વ જોવા મળે છે, આપણને ક્યાંય અલગ અલગ ચીજ આપણને જોવા નથી મળતી. પછી આગળ અર્જુન કહે છે તેમ છતાં, એટલે કે આ બધું આવી રીતે દેદીપ્યમાન તેજ છે અને હું નિહાળી રહ્યો છું, તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. શું કામે કરું છું? કારણ કે અર્જુનને પણ અત્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા છે અને એમાં આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના બધા અલગ અલગ શિરો ઉપર પોતે મુકુટ જોવે છે, અલગ અલગ હાથોમાં અલગ અલગ શસ્ત્રો, ગદાઓ ને બધું ચક્ર ને બધું જોવે છે અને એ રીતે પોતે વર્ણવે છે.
પછી હવે 19મા શ્લોકમાં જે આગળ કહે છે અર્જુન, આપણે ત્યારે અર્જુનના દ્વારા ડિસ્ક્રિપ્શન બધું આપણે સમજીએ છીએ ને એ રીતે આપણે ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળીએ છીએ. આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે નથી ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં અર્જુનને કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ દેખાતો, નથી કોઈ મિડલ પોઈન્ટ કે નથી કોઈ એન્ડ પોઈન્ટ. આજે આપણે આજની તારીખમાં માની લો કોઈ એવા બહુ મોટા મ્યુઝિયમમાં ગયા હોઈએ અને એટલું મોટું મ્યુઝિયમ હોય, જેમ કે આપણે દાખલા તરીકે લઈએ આપણે પેરિસનું લવર મ્યુઝિયમ. તમારે હવે એટલું વિશાળ અને મ્યુઝિયમ છે ને, પણ તમે અંદર જાઓ ને સૌથી પહેલા છે ને આખો ગાઈડ મેપ હોય કે ભાઈ તમારી સાથે ચોપડી આપી દે, આખો મેપ આપી દે. એમાં શું કે અહીંયાથી તમારે શરૂઆત કરવાનું, એટલે શું એરો એરો કરીને બધું દેખાડેલા હોય. એ પ્રમાણે આપણે ઉપરના ફ્લોરમાં બી જતા જઈએ, ઘણીવાર આપણે નીચે બી જવાનું હોય છે. બધી રીતે આખું સંપૂર્ણ રીતે પછી જયારે કમ્પ્લીટ કરીએ ત્યારે એક્ઝિટ ગેટમાંથી આપણે નીકળી જઈએ. એટલે કે બધી જગ્યાએ આપણને એરો દ્વારા આપણને માર્ગદર્શન ને બધું હોય. તો અહીંયા તો અર્જુનને આવું કાંઈ નથી દેખાતું. ક્યાંથી શરૂઆત કરું, અહીંયાથી જો, અહીંયાથી જો, વાંથી જો, એટલે ક્યાંયથી પણ એ જોવે છે પણ ક્યાંય એને સ્ટાર્ટિંગ પોઈન્ટ નથી દેખાતો, નથી એને કોઈ મિડ પોઈન્ટ દેખાતો, અને નથી કે ભાઈ આ વિશ્વરૂપ દર્શન અથવા તો પૂરું ક્યાં થાય છે, કઈ જગ્યાએ મારે જઈને છેલ્લી દ્રષ્ટિ ફેરવવી. એટલે કે કોઈને અંત બી દેખાતો નથી. એટલે કે બધાથી રહિત છે. આપનું યશ અનંત છે. એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું જે રૂપ દેખાડે છે, યશ છે, કીર્તિ છે, સૌંદર્ય જે છે બધું, એ બધું અનંત છે, ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે. આપની અસંખ્ય ભુજાઓ છે. એટલે કે આવી રીતે અસંખ્ય રીતે બધી અલગ અલગ ભુજાઓ અર્જુનને દેખાય છે. અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જે આંખો જે છે એ સૂર્ય અને ચંદ્રના પ્રતીક સાથે એ કમ્પેરિઝન કરે છે. એટલે આનો મતલબ શું કે આવી રીતે ભગવાનની અલગ અલગ ટાઈપની આંખો હશે? તો ડેફિનેટલી નોટ. આનાથી આપણે શું મતલબ સમજવાનો છે કે ભાઈ સૂર્યના જેવું તેજ, સૂર્યના જેવો પ્રકાશ, સૂર્યના જેવું તાપ, સૂર્યના જેવી ઉષ્ણતા પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. અને ચંદ્ર જેવી શીતળતા, ચંદ્ર જેવો છાયો, ચંદ્ર જેવી રાત્રિ, ચંદ્ર જેવું અંધારું, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એટલે કે દિવસ રાત જે કંઈ પણ થાય છે બધું એમના થકી જ થાય છે. એમની દ્રષ્ટિરૂપી જ બધું થાય છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતું તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યું છું. આજે માની લો આપણે એક સૂર્ય ન હોય, આપણા આખા બ્રહ્માંડ અથવા આખા બધાનો આપણે જાણીએ છીએ એકમાત્ર સોર્સ ઓફ એનર્જી શું છે? તો કે સૂર્ય. એક સૂર્ય જ એક સોર્સ છે કે જેમાંથી બધી એનર્જી છે ને પછી કન્વર્ટ થાય છે. આજની તારીખમાં સોલાર એનર્જીને બી ઘણી બધી રીતે અલગ અલગ રીતે વાપરવામાં આવે છે. તો બાકી બધી જેટલી પણ ફોર્મ ઓફ એનર્જી છે ને, આપણે સાયન્સના હિસાબે બી જોઈએ ને, ઇલેક્ટ્રિકલ એનર્જી, કાઇનેટિક એનર્જી, પોટેન્શિયલ એનર્જી, આ એનર્જી, તે એનર્જી, ગમે તે તમે એનર્જી લ્યો, એ બધા એનર્જીનો જે સ્ત્રોત છે જે છે એ જે મેઇન સોર્સ છે સોલાર એનર્જી છે. આપણે એ જો આપણને ન મળે તો આ બધી એનર્જી આપણે ઉદ્ભવી ન કરી શકીએ. તો ઇવન હાઇડ્રો ઇલેક્ટ્રિકમાંથી જે આપણે ઇલેક્ટ્રિક એનર્જી બી જનરેટ કરીએ છીએ એ પણ એના થકી જ થાય છે બધું આપણે. એટલે કે આ રીતે અર્જુન વર્ણવે છે કે સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યું છે. એટલે કે કોઈ ચીજ તપે ક્યારે? જ્યારે એને આપણે એનર્જીથી ગરમ કરીએ ત્યારે. અને એ એનર્જીનો સ્ત્રોત શું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે કેવી રીતે? તો કે સૂર્યનું તેજ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું છું. આવી રીતે આપણને આગલા અધ્યાયમાં સમજાવેલું છે. પછી 20મા શ્લોકમાં કહે છે આપ કેવળ એક છો. કે એકનો મતલબ શું? એટલે કે આ રીતે બધી દિશાઓમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ છવાયેલા છે, ભગવાન શ્રી કૃષ્ણ બધી એમનું વિશ્વરૂપ જે વ્યાપક છે, એટલે આપણે કહીએ ને કે 10 દિશાઓ. હવે જોઈએ આપણે કે ભાઈ અર્જુન જે પ્રમાણે વર્ણવે છે એને આપણે સમજીએ. આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે ત્યારે અર્જુન છે ને 14 લોકને નિહાળી રહ્યો હતો. એટલા જ માટે કહે છે કે આપ આકાશ તથા સર્વલોક. આપણે 8મા અધ્યાયમાં જાણ્યું હતું કે ક્યાં 14 લોક છે આપણે. એટલે કે એ બધા લોકની વચ્ચે એક રીતે, એટલે કે જેમ આપણે એક છે એનો મતલબ શું કે ભાઈ પાતાળ લોકથી લઈને ઉચ્ચતર લોક જે છે તેમાં સંપૂર્ણ રીતે આપ એક રૂપે બધા છવાયેલા છો અને વ્યાપક છો. આજે જેમ કે બહુ મોટું બહુ ઊંચું બિલ્ડિંગ હોય, જેમાં આપણે દાખલો લઈએ દુબઈના બુર્જ ખલીફાનો. ક્યારેક જો કોઈ આપણે જોવા ગયા હોઈએ તો એની તળેટી ઉપર આપણે નીચે ઉભા રહીએ અને આપણે ડોક ઊંચી કરીને પણ જો એના ટોપ ઉપર જોવાની કોશિશ કરીએ ને તો પણ આપણી નજર છે ને ટોપ સુધી ન પહોંચી શકે.
એના માટે કંઈક આપણે ઊંચા પ્લેટફોર્મ ઉપર જઈને પછી આપણે ઊંચું એનું ટોપ આપણે જોઈ શકીએ. તો અર્જુન ત્યારે કહે છે એટલે કે દિવ્ય ચક્ષુ પ્રદાન હતા એટલે કે આપ કેવળ એક છો. તો કે ભાઈ પાતાળથી લઈને ખાલી જમીનથી નહીં એટલે ગ્રાઉન્ડ લેવલથી નહીં પણ એની નીચે પણ જે બધા લોકો છે ત્યાંથી લઈને અર્જુન જોઈ શકતો હતો ઉપર જે 14મું લોક જે છે ત્યાં સુધી એને એક રૂપ દેખાય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન એ વર્ણવે છે. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપ જોઈને બધા લોકો ભયભીત થયા છે. એટલે કે બધા લોકો પહેલી વાર જોયા. હવે કોણ કોણ બધા લોકો એ પણ હવે અર્જુન વર્ણવશે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કે છે આ 24મા શ્લોકમાં હજી અર્જુન આગળ વર્ણવતા કે છે હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત થાય છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. એટલે કે અહીંયા જ અર્જુન વર્ણવે છે નાના જ્યોતિર્મય રંગ. નાના એટલે કે શું? ડિફરન્ટ ટાઈપ ઓફ કલર્સ, વેરાયટી ઓફ કલર્સ. આપણે એ જે હતું ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન જે અર્જુન નિહાળે છે એ કઈ બ્લેક એન્ડ વ્હાઈટ નહોતું. આપણે કલરફુલ દ્રશ્ય હતું. એ રીતે અર્જુન વર્ણવે છે કે અનેક પ્રકારના રંગો, નાના પ્રકારના રંગો, વિવિધ ટાઈપના રંગો, બધા જે આપના રંગોથી આપણું વિશ્વ દર્શન જે યુક્ત થયેલું છે એ આકાશનો સ્પર્શ કરતા, જે આપણે આગલા શ્લોકમાં બી સમજ્યા કે 14 લોક સુધી એ પોતે અર્જુન નિહાળી શકે છે ભગવાનનું વિશ્વરૂપ દર્શન. અને આવી રીતે જયારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળે છે કે છે કે ભાઈ આંખો ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢે તથા ભયથી મારું મન વિચલિત થાય છે. એટલે કે આ બધું જોઈ ડેફિનેટલી પ્રથમવાર જોયેલું હતું. હવે આ બધું જોઈને હવે પોતે પોતાનું બેલેન્સ નથી જાળવી શકતો. એટલે કે ધૈર્ય ધારણ કરી શકતો નથી હું, અને માનું માનસિક સંતુલન પણ હું જાળવી શકતો નથી. તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ ક્યારેક માની લો આપણે કોઈક એવું દ્રશ્ય આપણને જોવાની ઘણીવાર બહુ ઈચ્છા હોય અને એ આપણે બહુ ઉત્સુકતાથી છે ને આપણે જોવા જઈએ અને જોઈએ અને પછી 2, 5, 10 સેકન્ડ કે 1-2 મિનિટ આપણે જોઈએ ને પછી છે ને આપણે ધરાઈ જઈએ. પછી આપણને વધારે એ જોવાની ઈચ્છા ન થાય. આપણે કે ચાલ બહુ જોઈ લીધું, હવે ત્યાંથી નીકળીએ. તો એના સંદર્ભમાં આપણે 1-2 દાખલા લઈએ. ક્યારે આપણને આવું થાય? એક તો શું, જેમ કે માની લો આપણે લાઈવ વોલ્કેનો હોય કે એવું આપણે બહુ ઉત્સુકતાથી આપણને લાઈવ વોલ્કેનો જોવાની ઈચ્છા થઈ. હવે એ આપણે જોવા ગયા હોઈએ, જેમ કે ઇન્ડોનેશિયામાં ને બધામાં આપણને લાઈવ વોલ્કેનો જોવા મળે છે અને એમાંથી લાવા અને બધું નીકળતું હોય. આપણે બહુ ઉત્સાહથી ત્યાં જોવા ગયા. થોડી વાર રહીએ ને, બરાબર જોઈએ, પછી થાય કે ચાલો હવે નીકળી જઈએ. એવી જ રીતે એક બીજો દાખલો લઈએ. માની લો આપણે કોઈ એકદમ રસ્તા ઉપર ચાલતા હોય, અચાનક આપણી સામે કોઈક એવું બહુ ક્રૂર એક્સિડન્ટ થઈ જાય અને એમાં આપણને ઘણા બધા માણસો એમાં ઘવાયેલ જાય અને બધા માણસોનું લોહી નીકળતું હોય, કોઈક અલગ રીતે કોઈકના હાથ ભાગ કપાઈ ગયા હોય, આ બધું થયેલું હોય. આટલું જ આપણે કહીને એ દ્રશ્યને આપણે વધારે વાર જોઈ શકીએ? ઘણી વાર તો કોઈ તરત ને તરત આવું બધું જોઈ જ ન શકે, તરત એની આંખમાં બંધ થઈ જાય કે કાંઈક થઈ જાય અને એ વધારે વાર જોવાની કોશિશ બી કરે ને તો પણ એના મનમાં કેવી બધી ટાઈપની બધી ભાવનાઓ જાગે, એનું આમ શરીર બી આમ ઓલું થઈ જાય. એ બહુ વધારે વાર આવા ક્રૂર દ્રશ્યોને બધા આપણે જોઈ ન શકીએ, કારણ કે આ બધું જેને પહેલી વાર જોયેલું ન હોય ને અચાનક બધું થયેલું હોય એટલા માટે. હજી એક બીજો દાખલો લઈએ. જેમ કે માની લો આપણે કેનેડાનો નાયગ્રા ફોલ, આપણે માની લો એ નાયગ્રા ફોલ બહુ ઉત્સુકતાથી જોવા જઈએ અને આપણે ત્યાં જોવા ગયા હોઈએ, જોઈએ આપણે ત્યારે પાણીનો જે ધોધ આવતો હોય, જે આપણે અવાજ આવતા હોય, જે સુસવાટાથી પવન વાગતો હોય, આપણે થોડી વાર ત્યાં જઈને ઉભા રહીએ પછી છે ને આપણે પોતે ધ્રુજવા માંડીએ. ત્યાંથી આપણો પોતાનું બેલેન્સ ત્યાંથી ખોવાઈ જાય. આ બધું જોવાતું નથી, હવે ચાલો બહુ જોઈ લીધું. એટલે કે એવી રીતે હવે અર્જુનને લાગે છે કે આ જે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન જે ભગવાને દેખાડ્યું છે મને, મેં ઘણું બધું જોઈ લીધું, હવે મારાથી વધારે જોવાતું નથી અને હું બેલેન્સ જાળવી શકતો નથી. આવા બધા દ્રશ્યો જોઈને આપણને થાય કે ન થાય એવું ક્યારેક? હરે કૃષ્ણ. હરે આપણું કૃષ્ણ. રિએક્શન એવું થાય કે નહીં? હાજી ભાઈ. હવે પછી ઓર ભગવાન શ્રી કૃષ્ણ હવે વર્ણવતા વિશ્વરૂપ દર્શન વર્ણવતા અર્જુન આગળ કહે છે 26મા અને 27મા શ્લોકમાં, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે જે ભગવાનનું જયારે વિકરાળ મુખ, એટલે કે આપણે કહીએ ને કે જેમાંથી અગ્નિ અને બધું નીકળતું હતું, જે પ્રમાણે અર્જુન વર્ણવે છે, એમાં સાથે સાથે શું જોવે છે તો કે ભાઈ ભીષ્મ, કર્ણ
એટલે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો 100 પુત્રો બધાને હણાયેલા જોવે છે, મૃત્યુ પામેલા જોવે છે અને એ ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. અને સાથે સાથે પોતાના પક્ષના બી ઘણા બધા એવા ઇમ્પોર્ટન્ટ યોદ્ધાઓ હતા, મહારથીઓ હતા, એ પણ મૃત્યુ પામેલા જોવે છે અને આવી રીતે અર્જુન નિહાળે છે. તેમાંના કેટલાક મસ્તકો તો હું આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. એટલે ડેફિનેટલી લડાઈ હતી, યુદ્ધભૂમિ ચાલતી હતી, એટલે કોઈ પોતાનું નેચરલ ડેથ નહોતા મળ્યા આપણે કહી શકીએ. બધા આવી રીતે ઘાયલ થઈને અથવા તો મૃત્યુ પામ્યા હતા. તો એ જ્યારે મૃત્યુ પામેલ યુદ્ધમાં જે સ્થિતિ હોય તો ડેફિનેટલી બધા સરસ રીતે બધાનું આખું બોડી એઝ ઇટ ઇઝ ઇન્ટેક્ટ ન હોય. કોકના હાથ કપાયેલા હોય, કોકનું મસ્તક કપાયેલું હોય, કોકના પગ કપાયેલા હોય, એવી રીતે બધી જે પછી ડેડ બોડીઓ જે હતા, બધા જે મૃતદેહો હતા, ભગવાનમાં જે સરી રહ્યા હતા, મુખમાં જે આપણે પાસ થઈ રહ્યા હતા, એટલે કે એ રીતે વર્ણવે છે કે દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા. એટલે કારણ કે એક સાથે આપણે 18 અક્ષોણી સેના જે ગણતરી મુજબ આપણે જાણ્યા છીએ, એમાં બધા આપણે પ્રાણીઓ બી આવી ગયા. આપણે ઘણા બધા હાથી, ઘોડા ને એ બધા બી મૃત્યુ પામ્યા હશે અને બધા ભગવાન શ્રી કૃષ્ણના મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલે કેટલા વેગથી પ્રવેશી રહ્યા છે એ સમજાવવા માટે હવે ભગવાન અર્જુન આપણે 28 શ્લોકમાં એક કમ્પેરિઝન આપે છે. એટલે કે જેવી રીતે નદીઓના અનેક તીર સમુદ્રમાં પ્રવેશ કરી રહે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. આ રીતે અર્જુન કમ્પેરિઝન આપીને સમજાવે છે કે કેવી રીતે બધા મૃતદેહો આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે નદીનું આપણે જે પ્રચંડ ધોધ અથવા જે વહેણ હોય એ બે ટાઈમ બહુ વધારે આપણને ફોર્સફુલ લાગે. એક તો જયારે એનું ઉદ્ગમ સ્થાન હોય અથવા ઉદ્ભવ સ્થાન હોય, જેમ કે આપણે માની લ્યો ક્યારે ગંગોત્રી અથવા યમનોત્રી ગયા હોય અને એ આપણને જોવાનો મોકો મળે તો ત્યારે બહુ વેગથી અથવા તો પ્રચંડ ફોર્સથી આપણને જોવા મળે. અને બીજું એક શું, જયારે આપણે માની લો એ નદી જે સાગરમાં મળતી હોય ને ત્યારે પણ એનું વહેણ છે ને બહુ પ્રચંડ હોય. એટલે કે આવી રીતે કમ્પેરિઝન આપીને અર્જુન કહે છે કે જેવી રીતે નદી સમુદ્રમાં મળતી હોય એનો કેવો પ્રચંડ વેગથી ફટ દઈને સમુદ્રમાં મળી જતી હોય, એવા વેગથી બધા મૃતદેહો આપના મુખોમાં પ્રવેશી રહ્યા છે. હવે પછી જયારે 31મા શ્લોકમાં આ બધું જોઈને અર્જુન વધારે જોઈ શકતો નથી, પોતે પોતાનો બેલેન્સ ખોઈ બેઠો છે. ઓલરેડી આપણને કીધું. ત્યારે પછી 31મા શ્લોકમાં કહે છે, આપનું આ જે ઉગ્રધારી રૂપ છે એને હું વધારે જાણી શકતો નથી, વધારે જોઈ શકતો નથી, અને આપ શું મને દેખાડવા માંગો છો આ ઉગ્રધારી રૂપથી, કારણ કે હું આપની આ લીલાઓથી અજાણ છું. સૌ પ્રથમવાર હું આ બધું જોઉં છું. એટલે કે છે કે આપ કોણ છો, આપ કયા રૂપમાં અત્યારે આવેલા છો, કયા રૂપમાં બધું મને દેખાડો છો. આવો જયારે પ્રશ્ન કરે છે અર્જુન 31મા શ્લોકમાં, ત્યારે પછી 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કે કાળ બનીને ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે આવેલા છે ને એ રીતે દેખાડે છે. અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું, તમારા એટલે કે બધા પાંડવો સિવાય, અને બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આપણે જાણીએ છીએ કે પાંડવો અને બીજા ગહેણા ગાંઠિયા 2-4 જણા હતા, જેમ કે કૃપાચાર્ય અથવા અશ્વત્થામા, એ લોકો જ આપણે જીવિત રહ્યા હતા. બાકી બધા યોદ્ધાઓ મૃત્યુ પામ્યા હતા. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે આના સંદર્ભમાં જયારે રોબર્ટ ઓપેનરને પૂછવામાં આવે છે, જેને એટમ બોમ્બ ગોઈતો હતો, કે ભાઈ આ કેવો મોટો વિનાશ સર્જી શકે, ત્યારે એ પણ આ શ્લોકનો સંદર્ભ આપીને કહે છે કે આટલો મોટો વિનાશ સર્જી શકે છે આપણે આ એટમ બોમ્બ. અને આજની તારીખમાં આપણે જાણીએ છીએ એટમ બોમ્બ, ન્યુક્લિયર બોમ્બ ને જે બધું જે છે કેટલો મોટો વિનાશ સર્જી શકે છે. અને આપણે ઓલરેડી હિસ્ટ્રીમાં પ્રમાણે સાંભળ્યું બી છે કે જાપાનમાં જયારે હિરોશીમા અને નાગાસાકીમાં બોમ્બ પ્રથમવાર છોડવામાં આવ્યો, કેવો મોટો વિનાશ સર્જ્યો હતો. કેટલા વર્ષો સુધી, કદાચ હજી સુધી એની અસર હોય તો આપણને ખબર નથી, હજી આપણી પાસે બધું પુરાવા છે નહીં, પણ ઘણા વર્ષો સુધી એની અસરો વધી રહી હતી આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના એ પ્રશ્નના સંદર્ભમાં જવાબ આપે છે કે હું અત્યારે અહીંયા કાળ બનીને આવ્યો છું અને બધા લોકો વિનાશ પામવાના છે. હવે પછી આપણે જોઈએ ત્યાર પછી અર્જુન શું કહે છે. તો 36મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુદ્ધ થાય છે. સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરે છે, જેમ ઋષિ મુનિઓ, સંત મહાત્મા, દેવી દેવતાઓ બધા લોકો આપને નમસ્કાર કરે છે, પરંતુ અસુરગણ ભયભીત થાય છે. એટલે કે આના રીતે આપણે જાણી શકીએ છીએ કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હતું એ ખાલી દેવી દેવતા, મહાઋષિઓને બધા સત્તર બધા લોકોએ નહોતું જોયું, સાથે સાથે અસુરો બી જોયું હતું. હવે તમે કહેશો કે અસુરોએ કેવી રીતે જોયું હતું? તો એનું પણ આપણને અર્જુન જે પ્રમાણે વર્ણવે છે કે
બધા લોકોમાં આપ મને એક રૂપ દેખાવ છો, એટલે કે નીચેના 7 લોકો. હવે જે અસુર લોકોને બધા શું હોય છે, નોર્મલી નીચેના લોકોમાં જીવતા હોય, એટલે કે પાતાળ લોક, અતલ, વિતલ, સતોલ બધા જે આપણે 7 લોક જાણ્યા હતા એમાં એ લોકો રહેતા હોય, એટલે કે એ લોકો અસુરી પ્રજાને બધું જે હોય, એટલે કે ત્યાંથી લઈને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર સુધી જે આપણે 14 લોક સુધી જેમાં દેવી દેવતાઓ બી બધા જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણને એક રૂપ ભગવાન અર્જુન જોવે છે. એટલે કે એ રીતે આપણે સમજી શકીએ કે અસુર લોકોએ પણ ભગવાન શ્રી કૃષ્ણને વિશ્વરૂપ ત્યારે જોયું, થોડું ભલે કદાચ થોડું જોયું, આંશિક જોયું હોય, પણ એ જોઈને પણ એ લોકો પણ ભયભીત થાય છે. હવે આને આપણે બીજી રીતે બી સમજી શકીએ. આજની તારીખમાં શું છે, આપણે જેમ કે એક માની લો એક કોઈ પર્ટિક્યુલરલી નામ ન લઈએ, પણ જેમ કે એક માણસ જે છે એ બધા પોલિટિકલ ફોર્સિસ બધાની સામે શું એક યુદ્ધ રૂપે આપણે બધું યુદ્ધ લડતો હોય છે, ત્યારે એની સામે શું બધા આજે આપણે કહીએ ને બધા લોકો અસુરી ટાઈપના જે છે બધા અનૈતિક માણસો બધા એકજૂથ થઈ જાય છે. અને એ શું કામે બધાનો ઉદ્દેશ શું હોય છે કે ભાઈ આ એક માણસને હટાવવો, કારણ કે એની સામે એ લોકો બધા ટકી નથી શકવાના અને એ લોકોનું લાંબુ ચાલવાનું નથી, એટલા જ માટે એ લોકો પણ બધા ભયભીત થયેલા છે. તો એ સંદર્ભમાં આપણે જોઈ શકીએ અહીંયા જેમ કે બધા દેવી દેવતાઓને બધા નમસ્કાર કરી રહ્યા છે, સિદ્ધ પુરુષો આપના ગુણગાન ને બધું ગાઈ રહ્યા છે, પરંતુ જે અસુર લોકો જે છે, જે આવા ખોટા લોકો હોય, જે અનૈતિક વાળા હોય, એ લોકો ડેફિનેટલી ભયભીત થવાના જ છે અને એ લોકોના મનમાં એવો ભય રહેવાનો જ છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. આજે તમે જોઈ શકો છો બધા કેવી રીતે બધી નાસભાગ કરે છે, જયારે કોઈ દી એક નહોતા થતા એ આજે એ પણ એક થઈ જાય છે અને આવી રીતે સાચા માણસને હટાવવાની કોશિશ કરે છે. એટલે કે આવી રીતે બધી નાસભાગની લોકો પ્રત્યે દાડે જોવા મળે છે આપણને, અને એ બધું ચીજ છે યોગ્ય જ થઈ રહ્યું છે. એ રીતે પછી અર્જુન વર્ણવે છે. પછી 37મા શ્લોકમાં કહે છે, હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ શ્રેષ્ઠતા છો, એટલે કે બધાના સ્ત્રોત જે છે આપના થકી છે એની પણ આદિ રૂપમાં છે, એટલે કે બહુ પુરાતન રૂપમાં છે. તો પછી તો તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે, એટલે કે ડેફિનેટલી એ લોકો પણ જે આપનો સત્કાર કરે છે, આપને જે પ્રણામ કરે છે, આપને જે પૂજે છે એ સાચું જ કરે છે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ તથા ભૌતિક જગતથી પરે છો. બધા કારણોના કારણ એટલે કે બધાનો મેઇન સ્ત્રોત તરીકે આપ જ છો અને આ બધાથી પરે છો, એટલે કે આખા ભૌતિક જગત ને બધું જે આપણને દેખાય છે એ બધાથી ઉપર છે, સર્વશક્તિમાન છે, સર્વોપરી છે, સર્વોચ્ચમાન છે. એટલે કે આ રીતે અર્જુન વર્ણવે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા કે છે. સોરી. ત્યાર પછી આપણે 46મા શ્લોકમાં જોઈએ કે હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. એટલે કે હવે પોતે સંતોષ આવી ગયો છે, ઓલરેડી પોતાનું બેલેન્સ ખોઈ ચૂક્યો છે, વધારે એને જોઈ શકતો નથી, નિહાળી શકતો નથી, અને પોતે જે પ્રશ્ન કર્યો એનું ક્લેરિફિકેશન બી ભગવાન શ્રી કૃષ્ણ આપેલું છે કે હું વિનાશ બનીને આવ્યો છું, કાળ બનીને આવ્યો છું અને બધાનો નાશ નોતરવા આવ્યો છું. એટલે કે આ બધું સાંભળ્યા પછી ભગવાનનો મહિમા ગાઈને પછી ભગવાનને કહે છે કે હવે મારાથી આ વધારે જોવાતું નથી અને હું ફરીથી આપના ચતુર્ભુજ એટલે કે શંખ ચક્ર પદ્મા ગદા વાળું રૂપ આપનું જોવા માંગુ છું, જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર પદ્મા ગદા ધારણ કરેલ છો. હું એ જ રૂપની જોવાની ઈચ્છા ધરાવું છું. હવે આના સંદર્ભમાં બી એક આપણે જોઈએ, ઘણી વાર શું છે આપણે ઘરમાં હોય તો પિતાશ્રી આવે જ્યારે ત્યારે બહુ ગુસ્સે થઈને આવે, કે માની લો ઓફિસમાં કંઈક એવું કંઈક થયું હોય અને એ જ ગુસ્સો એ ઘરમાં છે ને એકદમ બધા પ્રત્યે ધુઆ ફુવા થાય, આમ કરે એમ કરે, ઓલા આમ બોલી દો, આને આમ કરે એમ કરે, એટલે કે ત્યારે એ આપણને પિતાશ્રીનું રૂપ કેવું દેખાય આપણને. હવે એવું રૂપ જોઈને જે બાળકો હોય ઘરમાં કેટલા ગભરાઈ જાય, એને લાગે આજે કેમ પપ્પા આવી રીતે આમ બિહેવ કરે છે, આટલા ગુસ્સામાં આવી રીતે આમ બોલે છે, આમ ચીજો મૂકે છે, ઓલી ચીજો ફેંકે છે, આવી રીતે આમ કરે છે, બધું કેમ આવું થાય છે. કદાચ આપણે લોકો બી ક્યારેક નાના હશું તો આપણે બી આવી રીતે ક્યાંક આપણા પિતાશ્રીનું રૂપ જોયેલું હશે આપણે, અને એ રીતે આપણે જોઈને બી આપણા મનમાં બી આપણને સરપ્રાઈઝ થતું હશે કે કેમ આટલો ગુસ્સો આજે. એટલે કે એવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન જોવે છે તો એવા જ ભાવથી, દાખલો લેવાનો મિનિંગ શું હતો કે ભાઈ એવો ભાવ ત્યારે અર્જુનના મનમાં થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે આવા કાળ બનીને આવેલા છે ને આવી રીતે જે વિશ્વરૂપ દર્શન દેખાડે છે અને એને હવે વધારે હું જોઈ શકતો નથી, એટલે કે શું કરે, જેમ બાળક હોય અથવા એના પત્ની હોય
કે તમે બેસો, શાંત બેસો, આટલા ગુસ્સે કેમ છો એમ કરીને કહે ને, અને એવી રીતે તમે તમારા ઓરિજિનલ રૂપમાં આવો. તમે જે અત્યારે દેખાવ છો, તમે જે બિહેવ કરો છો એ તમે નથી, તમે કંઈક બીજા છો. તમે તમારા સાચા રૂપમાં આવો, બેસો, વાતો કરો, પછી આપણે એટલે ઠાળે પાડે ઠંડો પાડે ને. એટલે કે એવી રીતે જયારે અર્જુન આમ કહે છે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ, હવે આપણે વિશ્વરૂપ દર્શન માંગતો આપણે સમેટો, એને તમે નાનું કરો, અને હું આપનું ચતુર્ભુજ રોજ જોવાની ઈચ્છા ધરાવું છું. એટલે કે આપનું ઓરિજિનલ રૂપ, મૂળ રૂપ આપનું મને દેખાડો. એટલે પછી 48મા શ્લોકમાં કહે છે, હે કુરુશ્રેષ્ઠ, આની પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈએ જોયું નથી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની એ વિનંતી સાંભળીને, એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ કુરુશ્રેષ્ઠ કરીને, એટલે કે અર્જુનને કહે છે, કારણ કે અર્જુન પણ આપણે કહીએ કે ભાઈ જે આપણે જે હતું કુરુક્ષેત્ર નહીં, પણ આપણે કૌરવો જે હતા એના જ હતા. કારણ કે પાંડવો, ધૃતરાષ્ટ્ર અને પાંડુ બંને આપણે કુરુ વંશજના જ હતા. એટલા માટે એને કુરુશ્રેષ્ઠ તરીકે વર્ણવે છે કે ભાઈ પાંડવોના પુત્ર તરીકે, કુરુ તરીકે. પૂર્વ મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. એટલે કે ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આજની તારીખ સુધી પહેલા કોઈએ ભગવાન શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન જોયું નથી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ દેખાડ્યું જ નથી કોઈને. કારણ કે તું ન તો વેદ ધ્યાન દ્વારા, ન યજ્ઞ, દાન, પુણ્ય કે કઠિન તપસ્યાના દ્વારા આ રૂપમાં, આ સંસારમાં જોઈ શકાવ છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન છે, ગમે તેટલું આપણે વેદ ધ્યાન કરી લઈએ, ગમે તેટલું દાન કરી લઈએ, ગમે તેટલી તપસ્યા કરી લઈએ, ગમે તેટલા પુણ્ય કર્મો કરી લઈએ, તેમ છતાં પણ આપણને વિશ્વરૂપ દર્શન આ રીતે જોવા ન મળે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે એ રીતે. પછી કે છે 49 શ્લોકમાં, તું મારા આ ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે. એટલે કે જ્યારે એ પ્રમાણે ફરીથી દાખલો યાદ કરો, જ્યારે પિતા આવા રૂપમાં આવ્યા હોય અને બાળકોને આવી રીતે આમ ગુસ્સે થતા હોય, બધા ઘરમાં એવું વાતાવરણ થઈ જાય, અને પછી કે તમે શાંત પડો, ઠંડા બેસો. એટલે કે ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારું જે આ રૂપને જે અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે, હવે તે ભલે સમાપ્ત થાય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું જે વિશ્વરૂપ દર્શન જે છે એને મિનિમાઇઝ કરે છે. જેમ આપણે માની લો કમ્પ્યુટરમાં લેપટોપની સ્ક્રીન હોય, એક સ્ક્રીનમાંથી બીજી સ્ક્રીનમાં સ્વિચ કરવું હોય તો આપણે શું કરીએ, ઓલી સ્ક્રીનને મિનિમાઇઝ કરીએ અને બીજી સ્ક્રીનને એનલાર્જ કરીએ. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શનને મિનિમાઇઝ કરે છે, એટલે કે એને સમાપ્ત કરે છે. એ મારા ભક્ત સર્વ વ્યથામાંથી તું મુક્ત થાય. એટલે કે ફરીથી એને સાંત્વના આપે છે, દિલાસો આપે છે કે ભાઈ તારે ચિંતા કરવાની જરૂર નથી. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકીશ. ક્યું ગમતું તું, ત્યારે કઈ ઈચ્છા હતી, તો કે ભાઈ ફરીથી એનું ચતુર્ભુજ રૂપ અથવા તો મૂળ રૂપ જોવાની અર્જુને જે દરખાસ્ત કરી હતી, એ કે છે કે હવે ફરીથી તારું એ રૂપ મારું તું જોઈ શકીશ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન જે છે મિનિમાઇઝ કરીને પોતે પોતાના મૂળ રૂપમાં, એટલે કે ચતુર્ભુજ રૂપમાં પોતે પ્રગટ થાય છે અર્જુન સમક્ષ. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 54મા શ્લોકમાં કહે છે, એટલે કે આપણે આ સમરાઇઝ કરી લઈએ. આપણે આ શ્લોકમાં જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન બધું દેખાડીને જેને મિનિમાઇઝ કરે છે અથવા સમાપ્ત કરે છે, અને પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં તું મારી સામે ઊભો છે, તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે રીતે અત્યારે તારી સામે ઊભો છું, એ રીતે જ, એટલે કે દ્વિભુજા રૂપમાં ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ ચતુર્ભુજ રૂપમાંથી પેલા વિશ્વરૂપ દર્શન મિનિમાઇઝ કરીને ચતુર્ભુજ રૂપ દેખાડે છે. ચતુર્ભુજ રૂપમાંથી પોતે દ્વિભુજા રૂપ અથવા તો શરીરધારી રૂપમાં આવી જાય છે, અને એ રીતે કહે છે કે કેવળ મારી ભક્તિ જે કરતા હોય અથવા જે પ્રમાણે મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, એ લોકો જ મને આ મારા મૂળ રૂપમાં જાણી શકે છે. એટલે કે દ્વિભુજા રૂપમાં જાણી શકે છે. અને એ રીતે જ આપણે ભગવાનના બારામાં ઓર જાણી શકીએ, ભગવાનના બારામાં ઓર જ્ઞાન મેળવી શકીએ, જ્યારે ભગવાનને આપણે પોતાના દ્વિભુજા રૂપમાં અથવા તો શરીરધારી રૂપમાં જ્યારે એમની ભક્તિ કરીએ ત્યારે. નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે ભગવાનની પ્રાપ્તિ કરીએ તો એ રીતે પણ આપણને ભગવાન વિશેનું જ્ઞાન સંપૂર્ણ રીતે પૂરેપૂરું ન મળી શકે. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને કહે છે કેવળ આ જ રીતે, એટલે કે એ રીતે, તો કે ભાઈ જે રીતે અત્યારે તારી સમક્ષ ઊભો છું, તું મારા બધા વિષયો અને જે જ્ઞાન છે અથવા જે રહસ્યો જે છે એ બધાને તું પામી શકીશ અથવા જાણી શકીશ. તો આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય સંપૂર્ણ થાય છે, વિશ્વરૂપ દર્શન. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ.
તો આના સંદર્ભમાં જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ, ટાઈમ છે આપણી પાસે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. અર્જુન જે એવું કે છે કે દરેક બધાને એમ કે હું તમારા મુખમાં જતા જોઉં છું ને એને તમારા દાંત વડે ચવાતા હું જોઉં છું. તો એ શું કહેવા, એ સ્વરૂપ શું કહેવા માંગે છે?